જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આજે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તામાંના વૈષ્ણવ 99માં એક બ્રાહ્મણ પંડિત કે જેણે જનોઈ તોડી અને બુહારી બાંધી એમનો વાર્તા પ્રસંગ કહીએ છીએ. હવે શ્રી ગુસાઈજીના સેવક એક બ્રાહ્મણ પંડિત, ગુજરાતના રહીશ, જેણે જનોઈ તોડી બુહારી બાંધી, સાવરણી બાંધી, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ તામસ ભક્ત છે અને લીલામાં એમનું નામ આતુરી છે. એને શ્રી ઠાકોરજીની સેવામાં ખૂબ જ તાલાવેલી રહે છે અને રાત દિવસ સેવા વિના તેને જપ વળતો નથી. એ સિવાય તે કશું જાણતા જ નથી. તો સુભગાથી એ પ્રગટી છે એટલે તેમના એ ભાવરૂપ છે. ગુજરાતના એક ગામમાં બ્રાહ્મણને ત્યાં એ જન્મે છે અને નાનપણમાં એને એક કર્મ માર્ગીય પંડિતનો સંગ થાય છે. કર્મ માર્ગના ગ્રંથો તે ઘણા બધા ભણે છે. કર્મકાંડ તે કરવા લાગે છે. તેની 25 વર્ષની વયે તેના પિતા મરણ પામે છે. તે ઘરમાં હવે એકલો રહે છે, અપરિણિત રહે છે. તે એક વેળા શ્રી ગુસાઈજી દ્વારિકા પધારે છે ત્યારે માર્ગમાં આ બ્રાહ્મણના ગામે મુકામ કરે છે. તેને તેમના દર્શન થાય છે. તો આ પંડિતને શ્રી ગુસાઈજીના દર્શન થાય છે એટલે એને એવું થાય છે કે આ કોઈ પંડિત છે, તો એમની સાથે સાક્ષાત કરીએ ને તો કે ઠીક. પછી તે તેમની પાસે આવી વંદન કરીને એવું પૂછે છે કે મહારાજ, કર્મ માર્ગ મોટો કે જ્ઞાન માર્ગ મોટો? તેઓ કહે છે કે જેને જે ગમે તે માર્ગ મોટો. ગુસાઈજી આવો ઉત્તર આપ્યો, તો જે માર્ગ પર વિશ્વાસ બેસે ને તે મોટો, પણ આમ તો મોટો ભક્તિ માર્ગ છે કે જેમાં જીવ છે ને કૃતાર્થ થાય. વળી જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ આ કાળમાં ખૂબ જ કઠણતાથી ને થાય છે, તેથી કષ્ટથી એ સિદ્ધ થાય છે. તો કર્મ માર્ગ અને જ્ઞાન માર્ગમાંથી જે પણ ગમે વૈષ્ણવો, એ જે માર્ગ પર આપણને વિશ્વાસ બેસે એ મોટો છે. ભક્તિ માર્ગ છે એ જીવને કૃતાર્થ કરે છે. તો આ બંને માર્ગ કષ્ટથી ને સિદ્ધ થનારા છે, જ્ઞાન માર્ગ અને અહીંયા વાત કરીએ યોગ માર્ગ, કર્મ માર્ગ. હવે પંડિત એવું કહે છે કે મહારાજ, ભક્તિ માર્ગમાં શું કર્મ નથી? એટલે તેઓ કહે છે કે ભક્તિ માર્ગમાં કર્મ અને જ્ઞાન બંને છે, પણ એ બંને ભગવદ સંબંધી છે. ભક્તિ માર્ગમાં બધા કર્મો નિષ્કામ ભાવથી ને નિષ્કામ ભક્તિથી કરવાના હોય છે. એટલે કે ભક્તિ માર્ગમાં બધા કર્મો નિષ્કામ ભાવથી ભક્તિ સહિત હોય છે. એ ભક્તિના અંગરૂપ હોય છે. પ્રેમ લક્ષણા ભક્તિને વધારનારા હોય છે. કર્મ માર્ગમાં સ્વર્ગ વગેરેની તો વૈષ્ણવો બધાને એવું હોય કે આપણો મોક્ષ થાય, આપણે સ્વર્ગની પ્રાપ્તિ થાય, એવું બધા જીવો ઈચ્છતા હોય. એટલે કહે છે કે કર્મ માર્ગમાં સ્વર્ગ વગેરેની ઈચ્છાથી કર્મ કરાય છે. તેથી એમાં નિષ્કામ ભાવ પછી રહેતો નથી. વળી ખૂબ કષ્ટથી ને થાય છે. આ કાળમાં કોઈનાથી ને સારી રીતે એ થતા નથી, તો ચિત્ત પણ પ્રસન્ન રહેતું નથી, માટે કલેશ આપનારા છે. ત્યારે તે કહે છે કે મહારાજ, ભક્તિમાં કર્મ કઈ રીતે કરાય છે? ત્યારે તેઓ કહે છે કે વિપ્ર, સાંભળ, ભક્તિમાં એક જ કૃષ્ણનું શરણ આશ્રય છે, એ મુખ્ય છે. શ્રી ગીતાજીમાં ભગવાને શ્રીમુખે શરણનો મહિમા કહ્યો છે. તેથી ભક્તિ માર્ગમાં આ શરણ આશ્રય કરી અને જીવ પ્રવૃત્ત થાય છે, કાર્ય કરે છે. જીવ દેહ સંબંધી લૌકિક વૈદિક બધા કર્મ ધર્મ એક ભગવાનને જ સમર્પણ કરી અને નિષ્કામ ભાવથી એમની સેવા કરે છે. આમ નિષ્કામ ભાવે કૃષ્ણાર્પણ કરેલા કર્મ બ્રહ્મ રૂપે હોય, ભક્તિને ઉત્પન્ન કરે છે.
તો અહીંયા મુખ્ય મુદ્દો એ તારવવામાં આવ્યો છે કે ભક્તિ માર્ગમાં કર્મ અને જ્ઞાન બંને ભગવત સંબંધી છે. આ માર્ગમાં બધા જ કર્મો નિષ્કામ ભાવથી અને ભક્તિ સહિત હોય છે. એ ભક્તિના અંગરૂપ અને પ્રેમ લક્ષણા ભક્તિને વધારનારા હોય છે. કર્મ માર્ગમાં સ્વર્ગ વગેરેની ઈચ્છાથી કર્મો કરાતા હોય છે, જેથી તેમાં નિષ્કામ ભાવ હોતો નથી, ચિત્ત પ્રસન્ન રહેતું નથી, તો એ કલેશદાતા થાય છે. તો ભક્તિમાં એક શ્રી કૃષ્ણનું શરણ જ મુખ્ય છે. આમ અહીં ભક્તિ માર્ગ અને કર્મ માર્ગમાં કર્મો વચ્ચેનો ફરક છે અહીંયા દર્શાવવામાં આવ્યો છે. આ સાંભળીને એ પંડિત શ્રી પ્રભુને એવી અરજ કરે છે કે મહારાજ, આજ સુધી તો હું કર્મ માર્ગમાં મચ્યો રહ્યો, પણ કંઈ પ્રાપ્ત થયું નહીં, કંઈ પ્રાપ્તિ થઈ નહીં, કંઈ મળ્યું નહીં. તેથી હવે કૃપા કરી અને ભક્તિ માર્ગમાં મારો અંગીકાર કરો. તેઓ તેને સ્નાન કરી આવવા અને પછી તેને નામ આપવા કહે છે. પછી તું કાલે કે વ્રત કરજે, તને નિવેદન કરાવીશું, એમ પણ જણાવે છે. તે સ્નાન કરીને આવે છે ત્યારે શ્રી પ્રભુ તેને નામ છે એ સંભળાવે છે શ્રી ગુસાઈજી. પછી તે સ્વગૃહે પરત આવે છે. બીજે દિવસે તે વ્રત કરે છે અને પછી સ્નાન કરી અને અપરસમાં જ શ્રી પ્રભુ પાસે તે આવે છે. તેઓ કૃપા કરી તેમને નિવેદન કરાવે છે. પછી તે તેમને શ્રી ઠાકોરજી પધરાવી આપવા વિનંતી કરે છે. સેવાની રીત જણાવવા તે અરજ કરે છે. તેઓ તેમને એટલે કે ગુસાઈજી આ પંડિતને લાલજીનું એક સ્વરૂપ પધરાવી આપી અને સેવાની બધી રીત શીખવાડે છે. પછી આજ્ઞા માગી અને શ્રી ઠાકોરજીને પધરાવી તે ઘરે આવે છે. ઘર ખાસા કરી શુદ્ધ કરી અને સેવા કરવા લાગે છે. તો વૈષ્ણવો, આ એનો પ્રકાર થયો છે કે કઈ રીતે શ્રી ગુસાઈજીના શરણે આ બ્રાહ્મણ પંડિત છે એ શ્રી ગુસાઈજીના શરણે આવે છે. હવે એમના વાર્તા પ્રસંગો આપણે જોઈએ. પહેલા વાર્તા પ્રસંગમાં એમ કહેવામાં આવ્યું કે એક બ્રાહ્મણ ભિક્ષા માંગી, આ બ્રાહ્મણ છે એ ભિક્ષા માંગે છે અને ગુજારો કરે છે. સ્નાન કરીને રસોઈ કરીને શ્રી ઠાકોરજીને જગાવીને મંગળા સુધીની સેવા રોજ કરે છે. તે એક દિવસ તે ભિક્ષા માંગવા જાય છે, ત્યાં મોડું થઈ જાય છે. તે ઘરે આવતા એને તાપ થાય છે કે મોડું થઈ ગયું, અને તે ઝટ નાહી અને પછી મંદિરમાં બુહારી કરે છે. ત્યારે બુહારીની દોરી છે એ તૂટી જાય છે. તે જનોઈ તોડી અને ઉતાવળથી એ બાંધી દે છે. તેથી જનોઈનું કશું એને ભાન રહેતું નથી. પછી તે શ્રી ઠાકોરજીને જગાવવા માટે જાય છે. ત્યારે શ્રી ઠાકોરજી પ્રસન્ન થાય છે અને તે અરજ કરે છે કે મહારાજ, આપ પ્રસન્ન થયા તેનું કારણ શું? ઠાકોરજીને પૂછે છે કે આપ કેમ પ્રસન્ન આટલા બધા જણાવો છો? શ્રી ઠાકોરજી એવી આજ્ઞા કરે છે કે તે આજે તે જનોઈ તોડી અને બુહારી બાંધી, તો એવી આતુરતામાં તું મને જગાડવા આવ્યો, એટલી તને આતુરતા છે કે પ્રભુને અવેર ન થાય, જેથી હું પ્રસન્ન થયો છું. તે મારું સુખ વિચાર્યું, એથી હું પ્રસન્ન થયો છું. ત્યારથી આ જ રીતે તે રોજ શ્રી ઠાકોરજી વૈષ્ણવો એમને સાનુભવતા તેને જતાવવા લાગ્યા છે અને જે જોઈએ છે એ પ્રભુ માંગી લે છે. તેથી આ રીતે સદા સર્વદા આતુરતા સાથે સેવા એ કરતો રહે છે. કહેવાનો અર્થ એમ છે વૈષ્ણવો કે આપણને પ્રભુની સેવા પહોંચવા માટે સેવા કરવામાં આતુરતા હોવી જોઈએ. આ બ્રાહ્મણ બુહારી કરતી વખતે આ બુહારીની દોરી તૂટી ગઈ હોય એટલે અભાનપણે જ એ જનોઈ તોડી અને ઉતાવળે એ બાંધી દે છે બુહારીને, અને તેથી એની આતુરતા જોઈ અને શ્રી ઠાકોરજી પ્રસન્ન થાય છે. તો વૈષ્ણવો, આ વાર્તાનો આશય એ છે કે પુષ્ટિ માર્ગની સેવા વિરહ આતુરતાની છે. વિરહ આતુરતા વિના અનુભવ થતો નથી. વિરહ આતુરતાથી લોકવેદના ધર્મ બધું ભૂલાઈ જાય છે. દેહભાન છે